નમસ્કાર, આજે હું પનીર પરાઠાની રેસીપી શેર કરીશ। તો મેં બધી સામગ્રી લઈ લીધી છે। તો એક બાઉલ લઈશું, એમાં ઘઉંનો લોટ લઈશું, બાફેલો બટાકા છે એ ક્રશ કરી લીધા છે એ પણ મિક્સ કરીશું, લસણની પેસ્ટ ઉમેરીશું, મરચું પાવડર ઉમેરીશું, ધાણા જીરું પાવડર, થોડી હળદર, સ્વાદ અનુસાર મીઠું, થોડો ગરમ મસાલો, આમચૂર પાવડર, થોડું તેલ ઉમેરીશું અને હવે આપણે બધું મિક્સ કરી લઈશું। મિક્સ કરતા જઈશું અને જરૂર મુજબ પાણી પણ એડ કરતા જઈશું। આ પાણી મેં પનીરનું બનાવ્યું હતું એનું લીધું છે, તમે પાણી પણ ઉમેરી શકો છો। જેમ જેમ જરૂર પડે એમ ઉમેરતા જઈશું અને સરસ આપણે કણક બાંધી લઈશું। તો આપણી કણક રેડી થઈ ગઈ છે। તો હવે આપણે થોડું તેલ લઈ અને એને મિક્સ કરી અને આપણે લોટને રેસ્ટ આપીશું। હવે મેં પનીર લીધું છે, એમાં મેગી મસાલો ઉમેરીશું, કટ કરેલા ધાણા ઉમેરીશું અને મિક્સ કરી લઈશું। તો આપણું પરાઠાનું સ્ટફિંગ પણ રેડી થઈ ગયું છે। જો તમારે વધારે તીખું ખાવું હોય તો તમે મરચુંની પેસ્ટ કે પાવડર ઉમેરી શકો છો। હવે આપણે પરાઠા વણી લઈશું। તો સૌથી પહેલાં આપણે જરૂર મુજબ લોટ લઈશું, અટામણ લઈશું અને આપણે પરાઠા વણવાની તૈયારી કરીશું। બસ થોડું વણી અને પછી આપણે એમાં સ્ટફિંગ નાખીશું। તમારે જેવા મોટા કે નાના બનાવવા હોય એ પ્રમાણે વણી અને સ્ટફિંગ ભરવાનું। તો આપણે પનીરનું સ્ટફિંગ એડ કરીશું અને હવે આપણે બધી કિનારી છે વાળી લઈશું। અને ઉપરનો આપણે જે વધારાનો લોટ હોય તો આપણે એને કાઢી લેવાનો। આ રીતે થોડું દબાવીને એ કરી લઈશું અને ફરીથી આપણે અટામણ લઈશું, વણી લઈશું। તો આપણું પરાઠા વણાઈને રેડી છે। હવે આપણે એને શેકી લઈશું। તો પેન આપણી ગરમ થઈ ગઈ છે, એમાં પરાઠા નાખીશું, મીડિયમ તાપે એને શેકાવા દઈશું। હવે બીજી સાઈડ ચેન્જ કરી લઈશું। હવે આપણે તેલ નાખીશું, તમે બટર પણ ઉમેરી શકો છો। સરસ રીતે આપણે ચમચા વડે પરાઠા ઉપર તેલને લગાવી લઈશું। બીજી સાઈડ ચેન્જ કરીશું, એમાં પણ તેલ નાખીશું। સરસ આપણે પરાઠાને પકવીશું। સાઈડ ઉપર કચાશ ના રહે એનું ધ્યાન રાખવાનું, એટલે ધીરેથી સરસ રીતે પકવાનું। તો આપણો પરાઠો રેડી થઈ ગયો છે। હવે આપણે સર્વ કરીશું। સૌથી પહેલાં આપણે પરાઠાને કાપી લઈશું, કટ કરી અને દહીં અને ટામેટા કેચઅપ સાથે સર્વ કરીશું। જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। થેન્ક યુ।